मुझे चूज द वर्ड ऑपोजिट इन मीनिंग टू ડ્વેલ ડ્વેલ એટલે LIVE લીવ રહેવું વસવાટ કરવું ટૂંકમાં કોઈ જગ્યાએ સ્થાયી હોવું માટે બાકીના હેંગ અરાઉન્ડ આજુબાજુમાં ભટકતા રહેવું એમ નજીક રહેવું બેલ આઉટ હા બેલ એટલે જામીન પર છુટકારો થઈ જવો એનો ટેરી સ્ટોપ ટેરી નથી લખેલું ક્યાંય ઓકે સ્ટોપ અને એને એબ્સકોન્ડ અચ્છા રન અવે ઇવોલોપ ભાગી જવું પલાયન થઈ જવું તો ડ્વેલ એટલે સ્થાયી રહેવું ને એસ્કોન્ડ એટલે ભાગી જવું એ એકબીજાના વિરોધી થશે બાકીના કોઈ સમાનાર્થી નથી હો હેંગ અરાઉન્ડ આજુબાજુ ભટકતા રહેવું ટેરી સ્ટોપ રોકાવું બેલ આઉટ એટલે જમીન પર છૂટવું ક્યાંય મળતા આવતા નથી GSECL તૈયારી કરતા રહ્યો પાકા કરતા રહ્યો હા લિસ્ટ લાંબુ બનશે પણ પરંતુ કરવાનું સારા માર્ક્સ લઈ આવવા હોય તો કરવાનું ઓકે નેક્સ્ટ શું છે ચૂઝ ધ વર્ડ ઓપોઝિટ ઇન મીનિંગ ટુ congenital હા congenital પેલું congenital આ ફોનેટિક ટ્રાન્સક્રિપ્શન છે congenital એટલે આમ તો જન્મને લગતું થાય ઇનબોર્ન જન્મજાત ઇનહેરિટેડ વારસામાં આવેલું હોય એવું બરાબર અને લેટન્ટ એટલે સુષુપ્ત અથવા તો સુષુપ્ત અથવા હિડન કે વગેરે ઇનએક્ટિવ વગેરે જ્યારે કમ્પ્લીટ એટલે પૂર્ણ અને કોન્ટેક્ટેડ સંપર્કથી બન્યું હોય એવું હવે શું બન્યું કન્જિનિટલ એટલે વારસાગત મળ્યું હોય ઇનબોર્ન હોય અને કોન્ટેક્ટેડ એટલે કોઈના સંપર્કમાંથી આવીને સંપર્કમાં આવવાથી જે કાંઈ થયું હોય તે તો અહીંયા આ જે કન્જિનિટલ છે એનો વિરોધી શું બનશે કોન્ટેક્ટેડ અને એનું સમાનાર્થી શું બની શકે ઇનહેરિટેડ વારસાગત આવતું હોય તે ઓકે અફેક્ટેડ બરાબર છે અફેક્ટેડનું વિરોધી થશે અનઅફેક્ટેડ 133 GSECL 2018 અપાલ કોનું વિરોધી આપવાનું છે અપાલ એટલે શું હોરિફાઈ ડરાવી દેવું વ્યાકુળ કરી દેવું શોકડ કોકને શોક લગાડી દેવો ડિસ્મે કરી દેવું તો અપાલ એટલે કોઈને બીવડાવવું વ્યાકુળ કરવું ડિસ્મે મતલબ બસ એ જ થશે કોઈને અચાનક આવીને શોક લગાડી દેવો અમેઝ સરપ્રાઈઝ કરી દેવું કોઈકને આઉટરેજ કોઈના પર ગુસ્સો કરવો અને કમ્ફોર્ટ કોઈકને કમ્ફોર્ટ એટલે શું એક્ઝેક્ટ ગુજરાતી થશે કોઈને સાનુકૂળતા બક્ષવી એમ સાનુકૂળ બનાવવું અથવા તો સાનુકૂળ તો અપાલ એટલે વ્યાકુળ ને કમ્ફોર્ટ એટલે સાનુકૂળ એકબીજાના પરસ્પર વિરોધી થયા વ્યાકુળ કરવું અમેઝ કરવું ડિસ્મે કરવું આઉટરેજ હોવું એ બધા ક્યાંક ને ક્યાંક એકબીજાના સમાનાર્થી છે આ રીતે અને આ છે એ કમ્ફર્ટ છે બરાબર જોબ ન મળે ને તૈયારી કરી રાખીએ આપણે અથવા તો કોઈક ધંધો કરતા હોઈએ એમાંથી થોડીક આવક થતી હોય પરંતુ જો કંઈક મોટું કરવા જઈએ તો વધારે આવકની પૂરેપૂરી પોસિબિલિટી છે પરંતુ આપણે એ કરવા જઈએ ત્યારે આપણું જૂનું પુરાણું છે બધું તોડફોડ ભાંગતોડ કરવી પડે એટલે એને કમ્ફોર્ટ ઝોન કહેવાય છે આગળ વધવું હોય તો તમારે કમ્ફોર્ટ ઝોનમાંથી બહાર આવવું પડે ઓકે શું છે 134 વર્ચ્યુ ઘણી વખત આવી ગયેલું છે HNGU 2018 વર્ચ્યુ એટલે સદગુણ અને વાઇસ એટલે દુર્ગુણ સદગુણ
ડિવાઇસ એટલે આ પ્રકારની ડિવાઇસ. ગુડ એટલે સારું, એને ક્યાંય મળતું આવતું નથી. મેનર રીતભાત, આ બધા શબ્દો તો ક્યાંક ને ક્યાંક તમે વાંચેલા હોય. વાઇસ, વર્ચ્યુ વાઇસ, વર્ચ્યુ એટલે સદગુણ, વાઇસ એટલે દુર્ગુણ. ચાલો નેક્સ્ટ 135. ગીવ એન્ટોનિમ ઓફ ઇનોસન્ટ. સિમ્પલ છે સાવ, કંઈ ચર્ચા કરવાની નથી. નિર્દોષ, હમ્બલ નમ્ર છે માણસ. સ્મૂધ સરળ અથવા તો લીસુ લઈ લઈએ આપણે, લીસુ. ગિલ્ટી ગુનેગાર, જેન્ટલ નમ્ર. ઇનોસન્ટ આપણે અદાલતમાં ગિલ્ટી, ઇનોસન્ટ. ઇનોસન્ટ નિર્દોષ, જવા દો. ગિલ્ટી ગુનેગાર છે, સજા આપો. તો ઓલા ફેમસ બેન હોય એવું લાગે છે, લોર્ડ ઓફ ધ ડે. ચાલો નેક્સ્ટ 136 શું કહે છે? 136 કહે છે તો ફાઇન્ડ આઉટ ધ ઓપોઝિટ વર્ડ ઓફ બેટર. બેટર વધારે સારું, વધારે સારું. GSSEB 2017, 17ની સિરીઝ આવી. ગુડ એટલે સારું, એનું સમાનાર્થી થાય વર્સ એટલે વધારે ખરાબ. બેડ એટલે ખરાબ જ થાય, પરંતુ વર્ષ એટલે વધારે ખરાબ. બેસ્ટ એટલે ઉત્તમ. ગુજરાતી લખવાની ટેવ પડી ગઈ છે એટલે એવું કર્યું છે. વધારે ખરાબ, ઉત્તમ, સરસ. તો ગુડ, બેટર ને બેસ્ટ, એવી રીતે બેડ, વર્સ અને વર્સ્ટ. કમ્પેરેટિવ ડિગ્રી છે એટલા માટે આપણે અહીંયા પણ કમ્પેરેટિવ લેવાનું, નહીંતર બેટરનું બેડે ખોટું નથી. ગુડ અને બેટર, ગુડ અને બેડ, બેટર અને વર્સ્ટ, બેસ્ટ અને વર્સ્ટ. ડિગ્રી પ્રમાણે ચાલવું પડે ને આપણે. સુપરલેટિવ હોય તો સુપરલેટિવ, કમ્પેરેટિવ હોય તો કમ્પેરેટિવ. ઓકે, ચાલો નેક્સ્ટ શું છે? 138. ધ એક્ઝેક્ટ ઓપોઝિટ ઓફ લેસિવિયસ. લેસિવિયસ શબ્દનો વુડ મીન, એનો અર્થ શું થાય? અચ્છા, ઓપોઝિટ મિનિંગ શું થાય? લેસિવિયસ એ આ કિસ કરે છે બે કામાંધ વ્યક્તિઓ, અથવા તો શું કહેવાય આપણે ફિઝિકલ રિલેશનશિપ, સેક્સની અતિશય ઈચ્છા રાખનાર વ્યક્તિ, એવી માનસિકતા વિશેષણ છે, એડજેક્ટિવ છે. તો એને કહેવાય લેસિવિયસ. ધીસ ઇઝ અ લેસિવિયસ પર્સન. આ લેસિવિયસ પર્સન છે, કામાંધ વ્યક્તિ છે વગેરે. હવે આઈબીનો છે ક્વેશ્ચન 2017. ડિવોટેડ. ડિવોટેડ એટલે સમર્પિત. એનો ડિવોટી છે, તો એનો એ શિષ્ય છે, એને ડિવોટેડ થઈ ગયા, એને સમર્પિત થઈ ગયા છે બધું. ઓકે. ચેસ્ટ, CHASTE, ચેસ્ટ વંચાય આમ તો. ચેસ્ટ એટલે હનુમાનજીનો ફોટો છે. ચેસ્ટ એટલે સદગુણી અથવા તો વર્જિન, વર્જિન અથવા તો બ્રહ્મચારી. બરાબર, ચેસ્ટ બ્રહ્મચારી, વર્જિન, જેને પોતાની લાઈફમાં ક્યારેય સેક્સ્યુઅલ અથવા તો ફિઝિકલ રિલેશનશિપ નથી બાંધ્યા. ધેટ કાઇન્ડ ઓફ પર્સન ઇઝ કોલ્ડ વર્જિન, ચેસ્ટ, હનુમાન. ફ્લુઇડ, ફ્લુઇડ, ફ્લુઇડ પ્રવાહી, એકદમ પ્રવાહી ઢબે આગળ ચાલ્યું જતું. અને મેનિફેસ્ટ તો ક્લિયર કરવું, કંઈક આગળ ઉપર ધપાવવું વગેરે. તો સ્વાભાવિક છે કે લેસિવિયસનું શું થશે? વિરોધી ચેસ્ટ થશે ને, બ્રહ્મચારી. અને આ છે 138. ગીવ એન્ટોનિમ ઓફ વર્ચ્યુ. સદગુણ. BMCમાં પૂછાયેલું, સિમ્પલ છે જાઓ. સદગુણ, કંઈ વધારે યાદ કરવાની જરૂર નથી. વાઇસ, અવગુણ, અવગુણ અથવા તો દુર્ગુણ. બરાબર. ડિવાઇસ એટલે આ પ્રકારની ડિવાઇસ, કોઈ પણ વસ્તુ, કોમ્પ્યુટર વગેરે. ગુડ એટલે સારું. મેનર એટલે રીતભાત, આપણે જે વાતચીત વગેરે રીતભાત છે તે. 139. ગીવ એન્ટોનિમ ઓફ કર્ટસી. BMC 2017માં આવી ગયા છે. કર્ટસી. કર્ટસી એટલે વિવેક ભાવ, વિવેકપણું. ચા પીતા હોય કોઈક બાજુમાં, લે ભાઈ લેને થોડીક ચા લેને, આપણે કર્ટસી કરીએ, વિવેક કરીએ કે લ્યો એમ. ઓકે. સ્કાઉલ. સ્કાઉલ, હા, ડોળા કાઢવા, જેમ અહીંયા આપણી બેન ડોળા કાઢે છે. બ્રુટાલિટી. બ્રુટાલિટી નિર્દયતા, નિર્દયતા. ક્રુઅલ્ટી,
ખાતકીપણું, કતલેઆમ કરી નાખવું એ પ્રકારનું. અર્બેનિટી એટલે અર્બન એટલે શહેર, અને શહેરીકરણ થતું હોય શહેરનું વગેરે. હવે બધું શું? સિવિલિટી એટલે ફરી પાછું કટસી, અને ઇનસિવિલિટી એટલે કટસી ન હોય એવું, એટલે વિવેક ભાવ નહીં એવું. તો શું થઈ શકે? અધમપણું નહીં, ઉદ્ધતાઈ. હા, ઉદ્ધતાઈ થોડુંક એ પ્રકારનો સ્વભાવ, એમ. ઇનસિવિલિટી વિરોધી, વિવેક ભાવ એનું વિરોધી. એક્ઝેક્ટ ગુજરાતી મગજમાં નથી આવતું, આપણે જે કટુતા તો છડાય ખાસ કરીને. 140 ગીવ એન્ટોનિમ ઓફ સેન્ટ્રીફ્યુગલ. ફરી પાછું આવ્યું સેન્ટ્રીફ્યુગલ. હા. એટલે સેન્ટ્રીફ્યુગલનો ગુજરાતી મતલબ થાય છે કેન્દ્ર ત્યાગી, એટલે કેન્દ્રથી દૂર જવાની વાત આવે તે સેન્ટ્રીફ્યુગલ, અને કેન્દ્રમાં આવવાની વાત આવે તો થાય સેન્ટ્રીપેટલ. બાકી સેન્ટ્રીફ્યુઝન એટલે આ વિકેન્દ્રીકરણ કરવાની પ્રક્રિયા, અને ડિસેન્ટ્રીફ્યુગલ ખોટું છે. નન ઓફ ધેમ પણ નહીં કે નન ઓફ એબો પણ નહીં. સેન્ટ્રલાઇઝનું ડિસેન્ટ્રલાઇઝ થાય પાછું આપણે જોયું છે. સેન્ટ્રલાઇઝ એટલે કોઈ પણ એક જગ્યાએ ભેગું કરી અને પ્રક્રિયા કરવી. સેન્ટ્રલાઇઝ થઈ ગયું છે બધું. ડિસેન્ટ્રલાઇઝ અલગ અલગ રીતે, એમ. મતલબ કેન્દ્રથી દૂરની રીતે, સેન્ટ્રલાઇઝ કેન્દ્રની નજીકની રીતે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનો જ પ્રશ્ન છે. એન્ટોનિમ્સ એટલે કે વિરુદ્ધાર્થીઓ. હવે આ વિરુદ્ધાર્થી, આ શબ્દભંડોળ છે એ વોકેબ, એનો એન્જલ ઇંગ્લિશ એપ્લિકેશનમાં ક્યાં અને કેવી રીતે અભ્યાસ કરવા મળશે એ આપણે જોઈએ. વિડીયોના મારફતે અભ્યાસ થશે. ટોપિક વાઇઝમાં પણ એન્ટોનિમ્સનો અભ્યાસ થઈ શકશે. પેપર સોલ્યુશનમાં પણ ખરું, ડેઇલી લેવલ ટાસ્કમાં અને ટેસ્ટ ક્વિઝમાં. કઈ જગ્યાએ કેવી રીતે છે એ જોઈએ. 5 આવી રીતે છે. હવે જેવું તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો કે પ્રીમિયમ કરેલું હશે તો આ હોમ પેજ હશે. આગળ જતાં એમાં થોડા ફેરફારો થઈ શકે. એમાં હોમ પેજ પછી ટોપિક વાઇઝ અને ફ્રી વિડીયો, અને ફ્રી વિડીયોની બાજુમાં પ્રીમિયમ વિડીયોઝ. પ્રીમિયમ વિડીયોઝમાં એન્ટોનિમ્સ અત્યારે 44મું ચેપ્ટર છે. આગળ પાછળ એ થઈ શકે છે. અથવા તો જે 66 ઇંગ્લિશ MCQs બુક છે એમાં જે એન્ટોનિમ્સના ચેપ્ટરમાં કોડ આપેલો છે એ કોડને એપ્લિકેશનમાંથી સ્કેન કરવાથી સીધું જ આ રીતે વિડીયો છે એ ઓપન થશે. હવે એ વિડીયો ઓપન થયા પછી તમારી પાસે એને ડાઉનલોડ કરવાનો ઓપ્શન હશે. ડાઉનલોડ થઈ ગયા પછી ઓફલાઈન જોઈ શકાય, ઓનલાઈન પણ જોઈ શકાય છે. ઉપરાંત એની ક્વોલિટીને હાઈ લો ચેન્જ કરી શકાય છે. 720 HD, ફૂલ HD અને SD વગેરે. ફાસ્ટ ફોરવર્ડની પણ ફેસિલિટી છે. અને ઉપરાંત ફેવરિટ કરી દો એને તો એ વિડીયો છે ફેવરિટ થઈ જાય છે, અને પછી સ્લાઇડરમાં ફેવરિટ નામનું મેનુ છે અહીંયાથી આવશે એ, અને ત્યાં એ વિડીયોનું કલેક્શન એકસાથે જોઈ શકાશે. એટલે વિડીયોના માધ્યમથી અભ્યાસ કરવા માટે આપણી એપ્લિકેશનની અંદર એન્ટોનિમ્સને અભ્યાસ કરવાની ફેસિલિટી છે. આ ઉપરાંત માની લો કે વિડીયો નથી જોવા તો ટોપિક વાઇઝમાં પણ એન્ટોનિમ્સ ઓપોઝિટનું 3 નંબરનું ચેપ્ટર છે, ક્રમ આગળ પાછળ થઈ શકે. એમાં તમે જશો તો ત્યાંથી પણ એન્ટોનિમ્સના ટોપિકને અગાઉની વિવિધ પરીક્ષામાં પૂછાયેલા અને પૂછી શકાય એ પ્રકારના ક્વેશ્ચન ત્યાં તમને મળશે. ક્વેશ્ચનની અંદર શું વ્યવસ્થા હશે સ્ટડી કરવા માટે એ ગુજરાતીને ઇનેબલ અને ડિસેબલ કરી શકાય છે. માની લો કે તમે ડિસેબલ કરેલું હશે તો અહીંયા જે આ ક્વેશ્ચન આવે છે ઇંગ્લિશનો કે ગીવ એન્ટોનિમ ઓફ ડિસમેઝલ, અને એ 4નો મતલબ એવો છે કે એ પ્રશ્ન 4થા નંબરના લેવલમાંથી લીધો છે અહીંયા. તો નિરાશાજનકનું વિરોધી શોધો. પછી હકારાત્મક, રસપ્રદ, સતત અને વિશિષ્ટ, આ એનો ગુજરાતી અર્થ આપેલો છે. જો ડિસેબલ કરેલું હશે તો આ ગુજરાતી કશું આવવાનું નથી, ઓનલી ઇંગ્લિશ આવશે. મોબાઈલના એપ્લિકેશનના સેટિંગમાં જઈ અને આને ડિસેબલ ઇનેબલ કરી શકાય લેંગ્વેજને. હવે કયો રિપ્લાય છે ખ્યાલ નથી. બાજુમાં તમે પહેલાં અંદાજે ધારી લો કે કયો જવાબ આવે છે, અને પછી શો આન્સર ઉપર ક્લિક કરશો એટલે જે સાચો જવાબ હશે એના ઉપર આ રીતે ગ્રીન કલર છે એ ઓવરલેપ થઈ જશે. જો વ્યાકરણની સમજૂતી આપવાની જરૂર હશે જ્યાં સમાનાર્થી વિરોધાર્થીમાં બહુ ઓછી હોય તો એ સમજૂતી નીચે આવશે.
ઉપરાંત આ પ્રશ્નને પણ તમે ફેવરિટે કરી શકો છો. ઉપરાંત નેક્સ્ટ પ્રિવ્યુ અને આ સિવાય કોઈક સજેશન તમારે મોકલવું છે તો સજેશન બોક્સમાં જે લખી અને ક્લિક કરશો તો એ તમારું સજેશન અમને એપ્લિકેશનમાં ડાયરેક્ટ પેનલમાં મળશે. એ મુજબ અમારે જે કંઈ વર્ક કરવું હોય અથવા તો તમને રિપ્લાય આપવો હોય તો અમે આપી શકીએ. એટલે કે શો આન્સર, સેન્ડ સજેશન, શેર અને ફેવરિટ આ ટોપિક વાઇઝની અંદર આ MCQsને એટલે કે એન્ટોનિમ્સને વિરુદ્ધાર્થીને અભ્યાસ કરવા માટે. આ ઉપરાંત જે શરૂઆતમાં હોમ પેજની બાજુમાં ડેઇલી એમાં લેવલ જે આપેલા છે એ લેવલ 512 સુધીના છે અત્યારે. નેક્સ્ટ આગળ ઉપર તુરંત જ વધવા જઈ રહ્યા છે. એમાં 20 MCQs આપેલા છે. એમાં સ્ટડી થાય. આ 3 પોઈન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે સ્ટડી, પછી ટેસ્ટ અને રિવ્યુ ટેસ્ટ પણ કરી શકાય. એમાં પણ જે ગુજરાતી દેખાય છે એને ડિસેબલ ઇનેબલ કરી શકાય છે ત્યાં. તો આમાં મિક્સમાં પણ આ ટોપિક આપેલા છે. સ્ટડી કરી લીધા પછી અહીંયા મિક્સમાં ટેસ્ટ આપી દીધા પછી એમ થાય કે હવે માત્ર અને માત્ર આપણે એન્ટોનિમ્સની જ ટેસ્ટ આપવી છે. તો ટેસ્ટ ક્વિઝના મેનુની અંદર માય ક્વિઝમાં તમે જાતે ટેસ્ટ બનાવી શકો. ટોપિક જે તમે પસંદ કરો એ થઈ શકે, જેટલા ક્વેશ્ચન લેવા હોય એ થઈ શકે, અને ક્રિએટ ટેસ્ટ કર્યા પછી ટેસ્ટને આપી શકો, રિવ્યૂ કરી શકો. અથવા અમે જે રેગ્યુલર ટેસ્ટ લઈએ છીએ એ ગ્રીન કલર એન્જલ ક્વિઝિસની અંદર છે, જેમાં અમે મિક્સ ટેસ્ટ લઈએ છીએ, ક્યારેક એન્ટોનિમ્સની સ્પેશિયલ હોય છે વગેરે. આખું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. 843 નંબરની ટેસ્ટ આ જ્યારે વિડીયો બની રહ્યો છે ત્યારે અપલોડ અમે કરી દીધી છે. તો આ રીતે મિત્રો એન્ટોનિમ્સનો એન્જલ ઇંગ્લિશ એપ્લિકેશનની અંદર વિડીયોના માધ્યમથી, ટોપિક વાઇઝના માધ્યમથી, ડેઇલી લેવલ અને સ્ટડી એ મેનુના માધ્યમથી, ટેસ્ટ ક્વિઝ અને પેપર સોલ્યુશન જે અત્યારે 459 સુધી પહોંચ્યું છે. જ્યારે વિડીયો બની રહ્યો છે ત્યારે આગળ ઉપર આવતા રહેવાના છે. તો એમાં પણ કોઈ પણ એક્ઝામમાં પેપર સોલ્યુશનમાં પેપરમાં પૂછાયેલું હોય કે એન્ટોનિમ આપો, વિરોધાર્થી આપો, તો એ મિક્સમાં, પેપર સોલ્યુશનમાં, પેપર વાઇઝમાં પણ આ પ્રશ્ન જોવા મળશે. એટલે કે ઓવરઓલ જે જરૂર છે કઈ રીતે સ્ટડી કરવાનો દરેક ટોપિકને વિડીયોના મારફતથી, ડિટેલિંગના મારફતથી સ્ટડી કરી લીધા પછી ટેસ્ટ આપીએ છીએ. અને વિડીયો ઉપરાંત ટોપિક વાઇઝ આપણે જોઈએ છે તો ઓલ ઇન વન ઇઝ અવેલેબલ હિયર ઇન એન્જલ ઇંગ્લિશ એપ.